વિચારો કે જો તમારે રોજ માત્ર 4 જ કલાક કામ કરવું પડે અને તોય તમારી કમાણી અત્યાર કરતાં બમણી થઈ જાય તો કેવો રહે? આ કોઈ સપનું નથી, પણ 1897માં શોધાયેલો પારેચોનો વૈજ્ઞાનિક નિયમ છે. જો તમને પણ એવું શીખવવામાં આવ્યું છે કે દિવસ રાત 14 કલાક મજૂરી કરવાથી જ સફળતા મળે છે, તો એક કડવું સત્ય કહી દઉં. તમે તમારી 80% ઉર્જા સાવ કચરા જેવા નકામા કામો પાછળ વેડફી રહ્યા છો. દુનિયાના ટોચના અબજોપતિઓ ક્યારે આખો દિવસ ઘસાતા નથી. રિચાર્ડ કોચની બુક ધી 80-20 પ્રિન્સિપલ સાબિત કરે છે કે તમારી 80% કમાણી અને સફળતા માત્ર 20% સ્માર્ટ કામમાંથી જ આવે છે. એ કયા 20% સુપરટાસ્ક છે જે તમારા બિઝનેસ અને આવકને 4 ગણી વધારી શકે છે? ચાલો આજના વિડીયોનામાં સમજીએ, જે તમારી કામ કરવાની આખી રીત બદલી નાખશે. તો ચાલો આ સ્માર્ટ વર્કના રહસ્યને ડીકોડ કરીએ. નમસ્કાર મિત્રો, ફાસ્ટ રીડ્સ ગુજરાત ચેનલ પર તમારું સ્વાગત છે. અને આજના આ ડીપ ડાઈવમાં આપણે જે પુસ્તકની ચર્ચા કરવાના છીએ ને, એ કોઈ સામાન્ય સેલ્ફ હેલ્પ બુક નથી. રિચાર્ડ કોચ પોતે એક મલ્ટીમિલિયનર ઇન્વેસ્ટર છે, એટલે એમણે આ નિયમને ખાલી માત્ર કાગળ પર નથી રાખ્યો. બિલકુલ. એમણે પોતાના જ બિઝનેસમાં આ 80-20નો નિયમ વાપરીને કરોડોની સંપત્તિ ઊભી કરી છે. એટલે આ પુસ્તક આપણને એક સાવ નવી દૃષ્ટિ આપે છે કે શા માટે જીવનના અમુક જ કામ, એટલે કે માત્ર 20% જ પ્રયત્નો, આપણને 80% ખુશી અને નફો અપાવે છે. સાચી વાત. અને ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ ને, તો આપણે ગુજરાતીઓ સ્વભાવે જ વેપારી બુદ્ધિવાળા હોઈએ છીએ. પણ અમુકવાર એક નાનકડી ભૂલ થઈ જતી હોય છે. બાળપણથી જેવું મગજમાં બેસાડવામાં આવે છે કે ભાઈ જેટલી વધારે મહેનત કરશો એટલો વધારે પૈસો મળશે. હા, પેલા 14 કલાક દુકાને બેસવાવાળી વાત, રાઈટ? એક્ઝેક્ટલી. સવારે 8 થી રાતના 10 સુધી દુકાને બેસવું એ જ સફળતાની નિશાની માનવામાં આવે છે. પણ આ બુક કંઈક અલગ જ કહેવા માંગે છે. જો કે એક મિનિટ, સૌથી પહેલો સવાલ તો એ થાય કે ઓછું કામ કરીને વધુ પરિણામ મેળવવું, આ થોડું પેલી રાતોરાત અમીર બનવાની સ્કીમ જેવું નથી લાગતું? એવું લાગે, ચોક્કસ. કારણ કે સ્કૂલથી લઈને ઓફિસ સુધી એવું જ શીખવાડ્યું છે કે 100% ઇનપુટ આપો તો જ 100% આઉટપુટ મળે. આ ગણિત થોડું અજીબ નથી લાગતું? જો, આ ગણિત અજીબ લાગે છે કારણ કે આપણે બધાને પેલો 50-50નો ભ્રમ છે. આપણી શિક્ષણ પ્રણાલી અને સમાજ એવું માને છે કે બધું સમાન હોવું જોઈએ. એટલે બધા ગ્રાહકોનું મૂલ્ય સમાન છે, બધા કર્મચારીઓ સરખી મહેનત કરે છે. અને દિવસના બધા જ કલાકો સરખા અગત્યના છે. હા, પણ હકીકત એ છે કે કુદરત ક્યારે આ 50-50ના નિયમ પર ચાલતી જ નથી. એટલે જો આપણે ઇતિહાસ જોઈએ તો ઇટાલિયન અર્થશાસ્ત્રી વિલ્ફ્રેડો પરેટોએ 1897માં એક બહુ ચોંકાવનારી વાત નોંધી હતી. એમણે જોયું કે એમના બગીચામાં વાવેલા વટાણાના માત્ર 20% છોડમાંથી જ અરે વાહ! એટલે બગીચામાંથી જ આ નિયમ શોધાયો. હા, માત્ર 20% છોડ જ 80% વટાણાનું ઉત્પાદન કરતા હતા. અને પછી એમણે આ જ ગણિત ઇંગ્લેન્ડની સંપત્તિ પર લગાવ્યું, તો ત્યાં પણ સેમ રિઝલ્ટ. 80% જમીન અને સંપત્તિ માત્ર 20% લોકોના હાથમાં જ હતી. ઓહ, એટલે કે કુદરતમાં જ એક પ્રકારનું અસંતુલન છે. તો જો આપણે અમીર અને ગરીબ વિચારસરણી વચ્ચેનો તફાવત જોઈએ તો એ પણ અહીંથી જ શરૂ થતો હશે ને? બિલકુલ. અમીર માઇન્ડસેટવાળા લોકો આ અસંતુલનને બહુ સારી રીતે ઓળખે છે. એમને ખબર હોય છે કે કયા 20% કામ સૌથી વધુ વળતર આપશે. જ્યારે પેલા ગરીબ માઇન્ડસેટવાળા લોકો પોતાનો 100% સમય બધી જ જગ્યાએ વેરવિખેર કરી દે છે. સાચી વાત છે. પણ આનું મુખ્ય કારણ મને તો સોસાયટીનું પ્રેશર જ લાગે છે. સમાજ હંમેશા એવા માણસને જ મહાન માને જે પરસેવે રેબઝેબ થઈને 14 કલાક કામ કરતો હોય. હા, અને જો કોઈ માત્ર 4 કલાક સ્માર્ટ વર્ક કરીને નવરો બેઠો હોય તો લોકો એને આળસુ કહી દેશે. હા હા, આપણા ગુજરાતી પરિવારોમાં આ બહુ સામાન્ય છે. ઘણીવાર વડીલો કહેતા હોય છે કે ભલે ઘરાકી હોય કે ના હોય, દુકાન તો 15 કલાક ખુલ્લી જ રાખવી પડે, તો જ વેપાર કહેવાય. અને આ પ્રેશરના લીધે જ લોકો સ્માર્ટ ડિસિઝન લેવાને બદલે ખાલી દેખાવ ખાતર દુકાને બેસી રહે છે, જેને આપણે ગધેડા મજૂરી કહી શકીએ. આના માટે બુકમાં જ્યોર્જ ઝિફનો એક નિયમ આપ્યો છે, જે બહુ ઇન્ટરેસ્ટિંગ છે. હા, પેલો પ્રિન્સિપલ ઓફ લીસ્ટ એફર્ટ. રાઈટ. 1949માં હાર્વર્ડના પ્રોફેસર જ્યોર્જ ઝિફે શોધ્યું કે માણસ હોય કે મશીન, દરેકની પ્રકૃતિ એવી હોય કે ઓછામાં ઓછી મહેનત પડે એવો રસ્તો જ પસંદ કરે. જેમ કે ભાષામાં આપણે અમુક જ શબ્દો વારંવાર વાપરીએ છીએ. હા, જ્યારે ડિક્શનરીના 80% શબ્દો તો ક્યારે વપરાતા જ નથી.
અને આપણે રોજિંદા જીવન સાથે જોડીએ તો મને પેલું મેસી ડેસ્ક યાની કે ઘરના કબાટનું ઉદાહરણ યાદ આવે છે. અચ્છા, કબાટવાળું ઉદાહરણ? હા, જો આપણે કબાટમાં ભલે 50 જોડી કપડાં ઘર્યા હોય પણ રોજિંદા ઉપયોગમાં તો પેલા આગળ લટકાવેલા 4 કે 5 જોડી કપડાં જ વારાફરતી પહેરીએ છે. બાકીના 80% કપડાં તો મહિનાઓ સુધી એમને એમ પડ્યા રહેશે. સાવ સાચી વાત. ઓફિસના ટેબલ પર પણ જે ફાઇલોની રોજ જરૂર પડે તે આપોઆપ જ હાથની નજીક આવી જાય છે. તો આ બતાવે છે કે જીવનના મોટા ભાગના રિઝલ્ટ્સ બહુ થોડી જ વસ્તુઓમાંથી આવે છે. પણ જો આ નિયમ આટલો બધો સ્પષ્ટ હોય તો લોકો આના પર વિશ્વાસ કેમ નથી કરતા? કઈ અફવાઓ આપણને આગળ વધતા રોકે છે? ચાલો આ માન્યતાનો પર્દાફાશ કરીએ પાર્ટ 2માં. જુઓ, સૌથી મોટી માન્યતા એ છે કે આપણે માની લીધું છે કે કારણ અને પરિણામ હંમેશા સરખા જ હોય. એટલે કે જો 10 યુનિટ મહેનત કરીએ તો 10 યુનિટ જ રિઝલ્ટ મળે. પણ આ 80-20નો સિદ્ધાંત કહે છે કે એવું જરૂરી નથી. આ સમજાવવા રિચાર્ડ કોચે બુકમાં IBM કંપનીનું 1963નું ઉદાહરણ આપ્યું છે. અરે હા, એ IBM વાળો કિસ્સો ખરેખર જાણવા જેવો છે. એમણે શું અલગ કર્યું હતું? એ સમયે કમ્પ્યુટર્સ બહુ મોટા અને ધીમા હતા. IBMના એન્જિનિયરોએ નોટિસ કર્યું કે કમ્પ્યુટર પોતાનો 80% પ્રોસેસિંગ સમય માત્ર 20% ઓપરેટિંગ કોડ ચલાવવામાં જ લેતું હતું. ઓહ, એટલે કે બાકીનો 80% કોડ જેની પાછળ મહિનાઓ બગાડ્યા હતા એ બહુ ઓછો વપરાતો હતો. બિલકુલ. જ્યારે એમને આ ખબર પડી ત્યારે એમણે એ 80% નકામા કોડને સુધારવા પાછળ સમય બગાડવાનું બંધ કરી દીધું. એમણે પોતાનું પૂરું ફોકસ પેલા અતિ મહત્વના 20% કોડને ફાસ્ટ બનાવવા પર જ લગાવ્યો. અને પરિણામે આવ્યું કે IBMનું કમ્પ્યુટર સૌથી ફાસ્ટ બની ગયું. એટલે કે એમણે શોધી કાઢ્યું કે કયું બટન દબાવવાથી સૌથી મોટો ધડાકો થશે. અને આ જ પેટર્ન આપણે સમાજમાં પણ જોઈએ છીએ ને? હા, તમે ટ્રાફિકનું જ ઉદાહરણ લઈ લો. એક્ઝેક્ટલી. રસ્તા પર થતા 80% ટ્રાફિક જામ માત્ર અમુક જ મુખ્ય 4 રસ્તાઓ પર થતા હોય છે. આ જ બતાવે છે કે દુનિયામાં બેલેન્સ જેવું કંઈ છે જ નહીં. પણ અહીં એક મજબૂત સવાલ ઊભો થાય છે. મેં આ બુકનો એક રિવ્યૂ વાંચ્યો હતો, ચાઓ ચિંગ નામના એક વ્યક્તિનો. એની દલીલ મને બહુ લોજિકલ લાગી. એ કહે છે કે માની લીધું કે 80% પરિણામ 20%માંથી જ આવે છે. પણ શું પેલા બાકીના 80% સાવ નકામા છે? એટલે એનું કહેવું શું હતું? એણે હેમ્બર્ગરનું ઉદાહરણ આપ્યું કે ભાઈ હેમ્બર્ગરનો અસલી સ્વાદ અંદર રહેલી 20% ટિક્કી કે મીટમાંથી જ આવે છે. તો શું આપણે 80% બ્રેડ અને શાકભાજી કાઢીને ફેંકી દેવાના? જો એ કાઢી નાખીએ તો તે હેમ્બર્ગર રહે જ નહીં ને? આ બહુ ડીપ સવાલ છે. અને અહીં જ લોકો 80-20ના નિયમને ખોટી રીતે સમજી લે છે. વાત પેલા 80%ને સાવ કાઢી નાખવાની નથી. આ નિયમ ફોકસ વિશે છે. એટલે કેવી રીતે? જો કોઈ શેફ પોતાનો બધો જ સમય માત્ર સારી બ્રેડ શોધવામાં કાઢી નાખે અને અંદરની ટિક્કીનો સ્વાદ બકવાસ હોય તો કોઈ એ બર્ગર ખરીદશે? ના, બિલકુલ નહીં. બસ, તમારે એ સમજવાનું છે કે તમારો કોર પ્રોફિટ ક્યાંથી આવે છે. તમારે તમારી 80% એનર્જી એ 20% મુખ્ય વેલ્યુને સુધારવામાં લગાવવાની છે. પેલા 80% બ્રેડ એક સપોર્ટ સિસ્ટમ છે, એને સાચવવાની છે, પણ ત્યાં વધુ પડતો સમય નથી વેડફવાનો. હા, એટલે કે બિઝનેસમાં જે વસ્તુ તમને અલગ તારવે છે એના પર જ રોકાણ થવું જોઈએ. હવે આ 80-20નો નિયમ સાચો છે એ તો સમજાઈ ગયું, પણ આનો ઉપયોગ કરીને આપણે પૈસા કેવી રીતે વધારી શકીએ? નોકરી કે બિઝનેસમાં આ કેવી રીતે કામ લાગે? આનો ચોંકાવનારો જવાબ પાર્ટ 3માં છે. જો, આનો સૌથી મોટો લાઇટ બલ્બ મોમેન્ટ ત્યારે આવે જ્યારે વ્યાપારીઓને ખબર પડે કે કંપનીનો 80% નફો એના માત્ર 20% ગ્રાહકોમાંથી જ આવે છે. અરે વાહ! માત્ર 20% ગ્રાહકો? હા, પણ પ્રોબ્લેમ એ છે કે નાના વેપારીઓ પોતાની 100% એનર્જી બધા જ ગ્રાહકોને ખુશ કરવામાં વાપરી નાખે છે. જો એ લોકો પોતાનું ખાતાવહી ચેક કરે તો ખબર પડે કે અમુક જ ગ્રાહકો એવા છે જે માથાકૂટ કર્યા વગર મોટો ઓર્ડર આપે છે અને સમયસર પેમેન્ટ આપે છે. તો જો કોઈ વેપારી આ 20% પ્રીમિયમ ગ્રાહકોને ઓળખી લે અને એમને જ બેસ્ટ સર્વિસ આપે તો આવક વધી જાય. પણ અહીં વેપારીને ડર એ લાગે કે જો પેલા 80% નાના ગ્રાહકોને ઇગ્નોર કરશે તો માર્કેટમાં નામ ખરાબ નહીં થાય? એટલે ઇગ્નોર કરવાનો અર્થ એ નથી કે એમનું અપમાન કરવું, પણ એનો અર્થ એ છે કે તમારો કિંમતી સમય પેલા માથાકૂટ કરતા ગ્રાહકો પાછળ ન બગાડવો જોઈએ. જે સમય બચશે એનો ઉપયોગ પેલા ટોપ 20 ગ્રાહકો સાથે સંબંધ મજબૂત કરવામાં થઈ શકશે. આ જ વાત બુકમાં નોકરી અને બિઝનેસના કમ્પેરિઝનમાં પણ સરસ સમજાવી છે.
જો કોઈ નોકરીમાં બેસ્ટ પરફોર્મર હોય, રાત દિવસ એક કરીને કંપનીને લાખોનો ફાયદો કરાવે, તોય એને શું મળે? માત્ર 5 કે 10% ઇન્ક્રીમેન્ટ. હા, કારણ કે એની સાચી વેલ્યુ કંપનીને મળે છે. લેખક કહે છે કે સાચો ગ્રોથ ત્યારે જ થાય જ્યારે તમે આર્બિટ્રેજનો ઉપયોગ કરો. આર્બિટ્રેજ, આ થોડો ટેકનિકલ શબ્દ છે. હા, બહુ સાદી ભાષામાં કહું તો કોઈ વસ્તુ સસ્તા માર્કેટમાંથી ખરીદીને મોંઘા માર્કેટમાં વેચવી. જ્યારે કોઈ નોકરી કરે છે ત્યારે કંપની એના સ્કિલ્સને સસ્તામાં ખરીદીને ક્લાયન્ટને મોંઘા ભાવે વેચે છે. ઓહ, એટલે કંપની આર્બિટ્રેજનો ફાયદો ઉઠાવે છે. બિલકુલ. એટલે જો 80-20નો પૂરો ફાયદો ઉઠાવવો હોય તો જાતે બિઝનેસ કરવો પડે અથવા તમારી સ્કિલ્સ એવા માર્કેટમાં સીધી વેચવી પડે જ્યાં એનું મૂલ્ય સૌથી વધુ હોય. જો આ જ વાત આપણે ગુજરાતના ઉદાહરણથી સમજીએ. ધારો કે સુરતની ડાયમંડ માર્કેટ છે અથવા અમદાવાદનું કાપડ બજાર છે. આખો દિવસ દુકાને ભીડ હોય, પણ સાંજે ગલ્લો ગણે તો ખબર પડે કે 80% નફો તો પેલા 4-5 મોટા વેપારીઓ જ આપી ગયા છે. હા, જે માળ 20% હિસ્સો ધરાવે છે. છતાં દુકાનદાર પોતાનો 80% સમય પેલા છૂટક ગ્રાહકો સાથે 2-5 રૂપિયાની રકઝક કરવામાં બગાડી નાખે છે. જો એ સમય પેલા મોટા વ્યાપારીઓ માટે નવી ડિઝાઇન શોધવામાં લગાવે તો બિઝનેસ ક્યાંનો ક્યાં પહોંચી જાય. સાવ સાચી વાત. વેપારીઓએ એ કડવું સત્ય સ્વીકારવું જ પડશે કે બધા ગ્રાહકો સમાન નથી હોતા. અમુક ગ્રાહકો માત્ર સમય ખાય છે. એમને નમ્રતાથી ના પાડતા શીખવું પડે. પૈસાની વાત તો થઈ ગઈ, પણ આ બુકમાં અમુક એવા છુપા પાઠ છે જે તમને કોઈ કોલેજમાં નથી શીખવાડ્યા. ડર અને કમ્ફર્ટ ઝોન કેવી રીતે માણસને બરબાદ કરે છે. જોજો, પાર્ટ 4માં કદાચ તમારી જ વાત થવાની છે. જુઓ, બુકનો એક બહુ પાવરફુલ આઈડિયા એ છે કે આપણી પાસે સમયની કોઈ જ કમી નથી. શું વાત કરો છો? આપણે તો રોજ એ જ ફરિયાદ કરીએ છીએ કે ટાઈમ નથી. એ જ તો ભ્રમ છે. હકીકતમાં પુષ્કળ સમય છે, પણ આપણે એનો માત્ર 20% જ સાચો ઉપયોગ કરીએ છીએ. રિચાર્ડ કોચ કહે છે કે જો આપણે એ 20% પ્રોડક્ટિવ ટાઈમને ખાલી ડબલ કરી દઈએ ને તો અઠવાડિયામાં માત્ર 2 જ દિવસ કામ કરીને પણ અત્યાર કરતાં 60% વધુ રિઝલ્ટ મેળવી શકીએ. પણ આપણે એવું કેમ નથી કરી શકતા? કારણ કે અહીં રોંગ થિંકિંગ વચ્ચે આવે છે. ખાસ કરીને આપણા ગુજરાતીઓમાં એક ટેવ હોય છે, હું જ બધું કરીશ, 2 રૂપિયા બચાવવા જાતે જ કુરિયર કરવા જશે, જાતે બેંકની લાઇનમાં ઊભા રહેશે. હા, અને આ જ રોંગ થિંકિંગ છે. રાઇટ થિંકિંગ એ કહે છે કે જે કામમાં તમે બેસ્ટ છો માત્ર એ જ કરો અને બાકીનું બધું ડેલિગેટ કરો, યાની કે બીજાને સોંપી દો. પણ લોકો ડેલિગેટ કેમ નથી કરતા? કારણ કે એમને પેલા 80% બિનજરૂરી કામ કરવામાં કમ્ફર્ટ મળે છે. ઈમેલ ચેક કરવા, ફાઇલો સરખી કરવી, આ બધામાં મગજ નથી દોડાવવું પડતું. બરાબર છે. લોકો પોતાને વ્યસ્ત દેખાડવાનો સંતોષ માને છે. ખરેખર મહત્વના નિર્ણયો લેવામાં એમને ડર લાગે છે. પણ બીજાને કામ સોંપવામાં ડર તો લાગે ને, કે એણે કામ બગાડી દીધો તો? એક પરફેક્શનિસ્ટનો ડર છે. તમારે સ્વીકારવું પડે કે જે કામ 80% નકામા છે તે જો બીજો વ્યક્તિ થોડું ખરાબ પણ કરે તો પણ તમને ફાયદો જ છે, કારણ કે તમારો સમય બચી રહ્યો છે. આ બહુ જ જબરદસ્ત વાત છે. અને આ માત્ર બિઝનેસ પૂરતું નથી. અંગત જીવનમાં જુઓ, આપણા 20% મિત્રો જ આપણને 80% ખુશી આપે છે, છતાં આપણે નકામા 80% સામાજિક દેખાડામાં સમય વેડફીએ છીએ. આ નિયમને માત્ર એક થિયોરી ન સમજતા. જો આને બિઝનેસમાં ઇગ્નોર કરવામાં આવે તો કેવી બરબાદી થાય છે. આવો એક લાઈવ કેસ સ્ટડી જોઈએ પાર્ટ 5માં, જે તમારી આંખો ખોલી નાખશે. આ કેસ સ્ટડી કોર્નિંગ કંપનીનો છે. આ કંપની સિરામિક અને ગ્લાસ બનાવતી હતી. એમના મેનેજમેન્ટને એવો જ ભ્રમ હતો કે જેટલી વધારે પ્રોડક્ટ એટલો વધુ નફો. એટલે એમણે 450 જેટલી પ્રોડક્ટ્સ બનાવવાનું શરૂ કર્યું. 450 પ્રોડક્ટ્સ? અરે બાપ રે, આટલું બધું મેનેજ કરવું તો બહુ અઘરું થઈ જાય. હા, અને જ્યારે કન્સલ્ટન્ટ પાસે 80-20નું એનાલિસિસ કરાવ્યું ત્યારે ખબર પડી કે નીચેની 50% પ્રોડક્ટ્સ કંપનીને માત્ર 3.7% જ આવક આપતી હતી. બાપ રે, એટલે કે ફેક્ટરીનો અડધો ટાઈમ એવી વસ્તુઓમાં જતો હતો જેમાંથી માંડ 4% આવક થતી હતી. બિલકુલ. અને એની પાછળ થતો ખર્ચો કંપનીને ડૂબાડી રહ્યો હતો. લેખક અહીં કહે છે કે કોમ્પ્લેક્સિટી ઇઝ અગલી, સિમ્પલ ઇઝ બ્યુટીફુલ. પણ શું એમણે એ પ્રોડક્ટ્સ બંધ કરી? એમનું બોર્ડ માની ગયું? શરૂઆતમાં બહુ વિરોધ થયો, પણ જ્યારે છુપો ખર્ચો સામે આવ્યો ત્યારે રિયાલિટી સમજાઈ. જ્યારે એમણે નકામી પ્રોડક્ટ્સ બંધ કરી ત્યારે નફો આસમાને પહોંચી ગયો.
આના પરથી આપણા ગુજરાતી વેપારીઓ યાદ આવી જાય. બધું જ વેચવાની લહાઈમાં એટલું બધું નકામું સ્ટોક ભરી લે કે દુકાન ઓછી અને ગોડાઉન વધારે લાગે. 80% મૂડી એવા સ્ટોકમાં ફસાઈ જાય જે ક્યારેય વેચાતો જ નથી. આને જ જટિલતા કહેવાય. જે બિઝનેસ સિમ્પલ છે, જેમાં ઓછી પણ બેસ્ટ પ્રોડક્ટ્સ છે, તે જ સક્સેસફુલ રહે છે. આ કેસ સ્ટડી પરથી એટલું તો ક્લિયર છે કે સ્માર્ટ બનવું જ પડશે. પણ સવાલ એ છે કે આજથી જ, આ જ ક્ષણથી આપણે આપણી લાઈફમાં શું બદલાવ લાવી શકીએ? જાણો પાર્ટ 6માં, જે આખા ડીપ ડાઇવનો નિચોડ છે. જુઓ, ઘણાને લાગે કે આ માત્ર વાતો છે, પણ જોઝેફ જુરાન જેવા ક્વોલિટી ગુરુઓ અને એપલ તથા માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓએ આ જ નિયમ વાપરીને દુનિયા બદલી છે. માઇક્રોસોફ્ટ જાણે છે કે લોકો સોફ્ટવેરના માત્ર 20% ફીચર્સનો જ 80% સમય ઉપયોગ કરે છે. તો સામાન્ય માણસ આજથી શું નાના પગલાં લઈ શકે? સૌથી પહેલું સ્ટેપ, તમારા કામનું લિસ્ટ બનાવો અને જુઓ કે કયા 20% કામ સૌથી વધુ રિઝલ્ટ આપે છે. આના માટે હું એક સરસ આઈડિયા આપું. તમારા ટેબલ પર ઇમ્પોર્ટન્ટ ડિસિઝન્સ અને અનઇમ્પોર્ટન્ટ ડિસિઝન્સ એવી 2 કાલ્પનિક ટ્રે રાખો. મોટાભાગના નિર્ણયો અનઇમ્પોર્ટન્ટ હોય છે, તેમાં સમય ન બગાડો. પહેલા 4-5 કામ પર જ ફોકસ કરો. સાવ સાચું. આને એફિશિયન્સી વર્સિસ લાઈફ એન્હાન્સિંગ મેટ્રિક્સ કહેવાય. બિલ ભરવા કે ઈમેલ કરવા જેવા કામોમાં માત્ર 20% સમય આપો. પણ જે જીવનમાં ખરેખર મહત્વનું છે, જેમ કે પરિવાર કે મુખ્ય કરિયર ગોલ, તેમાં 200% એનર્જી લગાવો. એટલે રૂટીન કામો બસ પતાવી દો, ત્યાં પરફેક્શનિસ્ટ ન બનો. જો ભાઈ હવે સીધો હિસાબ છે, આપણે ગુજરાતીઓ પૈનો હિસાબ રાખીએ છીએ, તો પછી સમય અને એનર્જીનો કેમ નહીં? દિવસના એ 2 કલાક શોધી કાઢો જે તમને સૌથી વધુ વળતર આપે છે. બાકીની ફાલતુ મજૂરી બંધ કરો અને એ 20% પર જ પૂરો દાવ રમો. બિલકુલ. ચાલો, આ પુસ્તકના 5 પાવરફુલ ટેકઅવેઝ જોઈ લઈએ. પહેલું, તમારો 80% નફો તમારા 20% ગ્રાહકો કે કામમાંથી જ આવે છે. એને ઓળખો. બીજું, તમે જે કામમાં બેસ્ટ છો માત્ર એ જ કરો, બાકીનું બીજાને સોંપી દો. ત્રીજું, કોમ્પ્લેક્સિટી એટલે કે જટિલતાથી બચો. બિઝનેસ અને લાઈફ જેટલા સિમ્પલ હશે, નફો એટલો જ વધારે થશે. ચોથું, સમયની કોઈ અછત નથી. આપણે બસ તેને 80% નકામા કામોમાં વેડફી રહ્યા છીએ. અને પાંચમું, ભીડનો હિસ્સો ન બનો. સફળતા 50-50ના બેલેન્સમાં નથી, પણ અસંતુલન શોધીને સાચી જગ્યાએ પ્રહાર કરવામાં છે. જો તમને આ ડીપ ડાઇવ અને સમરી યુઝફુલ લાગી હોય તો ફાસ્ટ રીડ્સ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, 80-20 પ્રિન્સિપલથી તમે એ તો સમજી ગયા કે તમારા 20% કામ જ 80% નફો આપે છે. પણ શું તમને ખબર છે કે તમારા બિઝનેસના એ કયા 20% માર્કેટિંગ એક્શન્સ છે જે 80% કસ્ટમર્સ ખેંચી લાવે? જો એ નથી ખબર, તો તમે હજુ પણ 80% નકામા કામોમાં જ સમય બગાડી રહ્યા છો. એ સુપર ઇફેક્ટિવ 20% પ્લાનને માત્ર 1 પેજમાં ઉતારવાનો ફોર્મ્યુલા ધ 1 પેજ માર્કેટિંગ પ્લાનમાં છે. જો નકામી મજૂરી બંધ કરીને સીધો નફો વધારવો હોય તો અત્યારે જ અહીં ક્લિક કરો અને આ છેલ્લી કડી જોડી લો. તો મળીએ આ બીજા વિડીયોમાં. ફાસ્ટ રીડ્સ ગુજરાત પર દરેક વિડીયો પાછળ એક જ ગોલ છે, તમારી થિંકિંગને નેક્સ્ટ લેવલ પર લઈ જવી. જો તમને આ વિડીયોમાંથી વેલ્યુ મળી હોય તો એને શેર કરીને નોલેજ આગળ વધારજો. ફાસ્ટ રીડ્સ ગુજરાત સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.